નમસ્કાર, હું સિદ્ધાર્થ એટલે કે ચૂંટણી ચમન લઈને આવ્યો છું ચૂંટણી ન્યૂઝ. તો આજે આપણે છીએ અમદાવાદના લો ગાર્ડન વિસ્તારમાં અને આજની ચૂંટણી એ છે કે આમ આદમી પાર્ટીએ ચૂંટણી પ્રચાર માટે લોકોમાં મફલર અને કફ સિરપ વેચવાનું નક્કી કર્યું છે. તો ચાલો જોઈએ अहमदावादियों શું रिएक्शन है आनी पर. कोई फर्क नहीं पड़ेगा. કેમ? मतलब पहले से ही उन्होंने ऐसा काम कर रखा है तो मुझे नहीं लगता है कि उनको आगे कोई फायदा हो सकता है. तो ऐसा मतलब कैसा काम करके रखा है? मतलब ट्रस्टेबल नहीं है मेरे ख्याल से. दिल्ली में बोला था कि बहुत सारी मतलब इनोवेशन है ये मतलब क्या बोलते हैं कि चेंजेस आ जाएंगे बस, पर कुछ हुआ नहीं. मतलब सही रंग दिखने में आया कि आम आदमी पार्टी क्या हुआ था उसके लिए. अच्छा, तो आप सब लोग क्या सोचते हो? कुछ चेंज होने वाला है नहीं, पब्लिक है. रोकड़े देते हैं वो अच्छा है. रोकड़े चाहिए? अच्छा, रोकड़े कितने चाहिए? उसके बस जो इक्वल हो वो अच्छा, मफलर और जो सिरप की मतलब जो प्राइस होती है वो दे रहे आपको. हाँ, रिश्वत चाहिए, ऐसा है. ભાઈ ગમે તે કરે પણ નહીં તો ભાજપ જ આવવાની છે ને. અહીં ભાજપ જ આવવાની છે. કેમ એવું? કેમ એવું એટલે બધું વિકાસ નહીં થઈ તો તમે જોતા નથી ચારે બાજુ જે વિકાસ છે. અચ્છા, વિકાસ વિકાસ બરોબર છે. તો પણ આ જે સમાચાર છે મફલર અને કફ સિરપ વાળા એનું શું? એટલે તમને મફલર મળે તો યાર મજા ના આવે એમ ઠંડીમાં સરસ સ્ટાઇલ વાઇલ? મફલર કે 50 રૂપિયાનો મફલરમાં વોટ આપી દેવાનો. લાખ રૂપિયાનો વોટ, લાખ બી નહીં વધારે. આ તો મૂલ્ય કહેવાય, અનમોલ કહેવાય. આ તો હોના ચાંદીથી વધારે નો છે યાર. વાહ વાહ વાહ. મફલર આપી દેવાનું. એને લોકોને 1 કિલો ખાંડ ને ચા વેચવા જોઈએ. 1 કિલો ખાંડ ને ચા? લોકોને એ જરૂર છે, મફલર ને કફ સિરપ ની કોઈ જરૂર નથી. કોઈને ગરમીનો કોઠો એને સિરપ આપીને શું કામ છે? અચ્છા, ખાંડ ને ચા બહુ મોંઘા છે અત્યારે ને એ લોકોની જીવન જરૂરી રોજની Basic. વપરાશ છે. બરોબર છે, બરોબર છે. અને ચા તો જરૂરી વસ્તુ છે, ચા તો જોઈએ જ આપણે. ચાલે જ નહીં. બરોબર. ચા ને ચા વાળા વગર તો ચાલે જ નહીં. ચા ને ચા વાળા વગર તો ચાલે જ નહીં. ચા ને ચા વાળા વગર તો ચાલે જ નહીં. હા, આ બહુ સાચી વસ્તુ કીધી તમે. ટફન ગ્લાસ ફક્ત 39 રૂપિયામાં. જોઈએ વોટ કેટલામાં આપે છે. ચલો. નહીં ચાલે. નહીં ચાલે? કેમ? બટ ઓબ્વિયસ છે કે ગુજરાતમાં પહેલેથી બીજેપી જ છે અને અમે પણ બીજેપી પહેલેથી કામ કરતી આવી છે એટલે ગમે તે હોય કોંગ્રેસ પણ ગમે તેટલો ટ્રાય કરે, અલ્પેશ ઠાકોર છે કે હાર્દિક પટેલ. ઇન શોર્ટ તમારા મતે આ વખતે આ મફલર થી ગુજરાતીઓને હૂંફ નહીં મળે એમ ને? અચ્છા, તો ये पब्लिक है, सब जानती है. તો આજે આપણે લોકોને સવાલ પૂછ્યા કે આ વખતે શિયાળામાં ચૂંટણી પ્રચાર માટે આમ આદમી પાર્ટી લોકોમાં મફલર અને કફ સિરપ વેચવાની છે. તમે પણ આ વાતને સાચી માનીને ક્યાંક મફલર અને કફ સિરપ લેવા ના જતા રહેતા? અરે આ તો અમારા મનગઢત સમાચાર હતા, ચૂંટણી હતી યાર. આવી જ બીજી ચૂંટણીઓ માટે જોતા રહો ચૂંટણી ચમન, મારી એટલે કે સિદ્ધાર્થની સાથે.